जी હવે મગે નીંદે પઈ છે ભલે તો આરામ ભલે કરો મગે યો યાર કે વાર કરી રાઉં બેઠે ભલે તો આરામ કરો सर ओके थी आप હા રી છા ગઈ વાર કફા કોને उस्ताद कम ओके करे जो એ છા કરે છે રહ્યો એમને જે ફોજી કટી કરાવણી તો એ ગંજો કરે છે રહ્યો इनके गंजो करण है इनके फौजी कटी करानी है सही है आओ अच्छा तो जल्दी અરે યાર